नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી ને હું છું લુબના ખાન। મહત્વપૂર્ણ સમાચાર, નવરાત્રીમાં સામાન્ય વરસાદ રહી શકે છે। ગુજરાત હવામાન વિભાગની આગાહી, ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ રહી શકે છે તો 23 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ રહેવાની સંભાવના। 25-26 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે। રાજ્યભરમાં વરસાદની શક્યતા નહીવત છે તો કચ્છ જિલ્લાથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત, જતા જતા કેટલાક વિસ્તારોમાં વરસાદ રહી શકે છે તેવું હવામાન ખાતાનું કહેવું છે। की बात आ जाए गुजरात रीजन में ऑल फ्राइडे साइक्लोन एक्सपेक्ट कर रहे हैं, बट डे थ्री में साउथ गुजरात में हम स्कैटर ड्रेन एक्सपेक्ट कर रहे हैं, मतलब मोस्ट सभी डिस्ट्रिक्ट में लाइट टू मॉडरेट रेन एक्सपेक्ट कर रहे हैं डे थ्री में। और सौराष्ट्र में भी डे वन डे टू ड्राई है, उसके बाद हाई स्वेट का चांस है, इसलिए अमरेली भावनगर डिस्ट्रिक्ट में और वार्निंग्स कुछ नहीं है, बट डे थ्री में थंडरस्टॉर्म वार्निंग है साउथ गुजरात के लिए। ओवरऑल अभी 34 एक्सेस, लार्ज एक्सेस चल रहा है, एक्सेस चल रहा है गुजरात रीजन में, बट गुजरात से लार्ज एक्सेस रेनफॉल हो चुका है। बारिश बढ़ेगा, डिस्ट्रीब्यूशन बढ़ जाएंगे, जो अभी आइसोलेशन चल रहा है वो साउथ गुजरात में थोड़ा भी साउदर्न डिस्ट्रिक्ट में एक्सपेक्ट कर रहे हैं, वो अभी डे थ्री में क्या थोड़ा ईस्टर्न गुजरात में भी बारिश मिल जाएंगे, थोड़ा पार्ट्स ऑफ नॉर्थ गुजरात में बारिश मिल जाएंगे, वही है लाइक साउथ गुजरात एंड ईस्टर्न गुजरात थोड़ा एक्सपेक्ट कर सकते हैं, नॉर्थन गुजरात में बिल्कुल। हवे बात विधानसभा चौमासु सत्र की। तो ढोर नियंत्रण बिल विधानसभा में पाछ खेचायू है, बिल ने सर्वानुमते पाछ खींचा, राज्यपाले बिल पुनर्विचारणा मोकलू, राज्य सरकार प्रवक्ता जीतू वघाणीए आंगे महती आपी है। महत्व कि राज्यपाले बिल पुनर्विचारणा मोकलू, जीव रीते जे मांग कर रही थी हवे ढोर नियंत्रण बिल विधानसभा में पाछ खेचवा, तो बिल ने सर्वानुमते पाछ खेचवा। गृहनी कार्यवाही थी सस्पेंड थयेलाओना देखाव, कांग्रेस ना 12 धारासभ्यों अनोखो विरोध जोवा मळ्यो। गृह बाहर मोक विधानसभा शुरू करी सस्पेंड थयेला कांग्रेस एमएलए नी मोक विधानसभा जोवा मळी, गृहनी एक दिवसनी कार्यवाही थी सस्पेंड थया छे। त्यारे कांग्रेस एमएलए नी मोक विधानसभा योजवामां आवी छे, गृह बाहर आ मोक विधानसभा योजवामां आवी, कांग्रेस ना 12 जेटला धारासभ्योए अनोखी रीते पोतानो विरोध नोंधाव्यो छे। महत्वनुं छे कि तेमणे गृहनी कार्यवाही थी सस्पेंड करवामां आव्या हता, जे बाद तेमना द्वारा विरोध नोंधावामां आवी रह्यो छे, जेने पगले मोक विधानसभा कांग्रेसना एमएलए द्वारा योजवामां आवी छे, जेमां तेओ मोक विधानसभा करीने अनोखी रीते पोतानो विरोध देखाड़ी रह्या छे। गृहनी कार्यवाही छे तेमां तेमने सस्पेंड करवामां आव्या हता, 12 जेटला धारासभ्यो छे कि जेमने सस्पेंड करवामां आव्या हता, जे बाद कांग्रेस एमएलएनी मोक विधानसभा जोई शकाय छे। उल्लेखनीय छे कि सस्पेंड थयेला कांग्रेसना एमएलए द्वारा विरोध नोंधावामां आवी रह्यो छे। विधानसभाना बे दिवसीय सत्रने लईने कांग्रेसे तेनो विरोध कर्यो हतो, राज्य सरकारना प्रवक्ता जीतू वघाणीए कांग्रेस पर आकरा प्रहार कर्या। तेओ जणाव्युं कि कांग्रेस प्रजा वच्चे क्यारेय नथी गई, कांग्रेसे हवे पोतानी चिंता करवानी जरूर छे, कांग्रेसनी सरकारवाळा राज्यमां पण न थया होय तेवा कामनो आपणे त्यां थया छे। विधानसभानुं चोमासुं सत्र बन्युं छे, हंगामेदार कांग्रेसना एमएलए वेलमां धसी आवता सस्पेंड करवामां आव्या छे। 12 एमएलए ने एक दिवस माटे सस्पेंड करवामां आव्या छे, तो वेलमां धसी जई प्लेकार्ड दर्शावीने विरोध करवामां आव्यो छे। सस्पेंड धारासभ्योना समर्थनमां कांग्रेसनुं वॉकआउट, कनु बाबरिया, आनंद चौधरी, कांति खराड़ी सस्पेंड करवामां आव्या, तो बीजी तरफ प्रताप दुधात, अंबरीश डे ने पण सस्पेंड कराया छे। पूना गामे चंदनजी ठाकोर ने पण सस्पेंड कराया, तो जिग्नेश मेवाणी, नौशाद सोलंकी सस्पेंड, गेनीबेन ठाकोर, वजयसिंह विमल चुड़ासमा पण सस्पेंड करवामां आव्या। तो विधानसभानुं चोमासुं सत्र हंगामेदार बन्युं छे, जेवी रीते विरोध करवामां आवी रह्यो छे, कांग्रेसना एमएलए वेलमां धसी आवता तमामने सस्पेंड करवामां आव्या छे, 12 धारासभ्योने एक दिवस माटे सस्पेंड कराया छे।
न्याय आपो, न्याय आपो, न्याय आपो, आंगनवाड़ी बहनों ने न्याय आपो, न्याय आपो, न्याय आपो, न्याय से अपना तारे आज विधानसभा कांग्रेस पक्ष द्वारा गुजरात ना जे 15 लाख करता वधारे कर्मचारी नी मागणीओ छे एना पर एक कलाक नी चर्चा थवी जोईए ए मागणी करीने रजूआत करी अमारा धारासभ्यो ने सस्पेंड करवा मां आव्या तेम छतां अमे आजे लड़ीए छे लड़ीशुं ने गुजरात नी जनता ने न्याय नहीं मळे त्यां सुधी आ लड़त चालू रहेशे। तो भाजपना राष्ट्रीय अध्यक्ष जेपी नड्डाना गुजरात प्रवासनो आज बीजो दिवस छे। आजे तेओए प्रदेश होद्देदारो अने मोर्चाना पदाधिकारीओ साथे बैठक योजी हती। गईकाले राष्ट्रीय संगठन महामंत्री बीएल संतोषे पण बैठक योजी हती। आ उपरांत चूंटणी प्रबंधन समितिना सभ्यो साथे पण बैठक योजायेली हती। चूंटणीलक्षी तैयारीओ अंगे चर्चा करता जेपी नड्डाए प्रदेश होद्देदारोने टकोर पण करी तमाम समाजने साथे राखीने मोटा सम्मेलन साथे नाना सम्मेलनो पण करवा सूचन कर्युं छे। तो विधानसभा की चूंटणी अंगे सौथी मोटा समाचार सामे आवी रह्या छे। विधानसभा चूंटणी की जाहेरात नु काउंटडाउन शुरू थई गयु छे त्यारे केन्द्रीय चूंटणी पंच फरी बे दिवस गुजरात प्रवासे 26 अने 27 सप्टेम्बरे चूंटणी पंच की टीम गुजरात आवशे। बे सभ्योनु कमीशन राजकीय पार्टीओ साथे बैठक करशे। तमाम जिलाना कलेक्टर साथे पण बैठक करवामां आवशे। मुलाकात बाद गमे त्यारे थई शके छे चूंटणी की जाहेरात। तो महत्वना समाचार सामे आवी रह्या छे गमे त्यारे चूंटणी की जाहेरात थई शके छे। विधानसभा की चूंटणी की जाहेरातनुं काउंटडाउन हवे शुरू थई चूक्यु छे। चूंटणी पंचनी टीम बे दिवसना गुजरात प्रवासे आवनार छे। 26 अने 27 सप्टेम्बरे चूंटणी पंचनी टीम गुजरातना प्रवासे छे जे बाद गमे त्यारे चूंटणीनी तारीखो छे ते जाहेर थई शके छे। विधानसभानी चूंटणीओने जाहेर थवाना गणतरीना दिवसो हवे बाकी रह्या छे त्यारे विविध पक्षो द्वारा प्रचार शुरू करी देवाया छे। साबरकांठामां कोंग्रेस द्वारा विधानसभा चूंटणी पूर्वे उमेदवारोनी सेन्स प्रक्रिया हाथ धराई। हिम्मतनगर सर्किट हाउस खाते एआईसीसीना सेक्रेटरी द्वारा प्रक्रिया हाथ धराई छे। जिल्लानी चार बैठक पर उमेदवारी नोंधावा कार्यकरो आवी पहोंच्या हता। सेक्रेटरी वीरेन्द्रसिंह राठौड़ द्वारा तेमनी सेन्स लेवाई छे। आ तमाम लोकोना रिपोर्ट प्रदेशमां मोकलवामां आवशे अने त्यारबाद चूंटणी माटे उम्मेदवार नक्की कराशे। हर जिले पे जो कैंडिडेट्स ने नामांकन दिए हैं उनके साथ चर्चा करनी, संगठन के लोगों के साथ विचार विमर्श करके और जल्दी एक पैनल हम तैयार करेंगे जो पैनल स्क्रीनिंग कमेटी में हम लोग रखेंगे और फाइनली जो पैनल चर्चा के बाद तैयार होंगे वो श्रीमती सोनिया गांधी जी जो हमारी सीसी की चेयरमैन है उनके अप्रूवल के बाद जल्दी हम लिस्ट को जारी करेंगे। समाचार में आगे बात करें तो विधानसभा चूंटणी ने लेने दिल्ली ना नायब मुख्यमंत्री मनीष सिसोदिया गुजरात प्रवासे पहुंचा। एयरपोर्ट थी तेओ सीधा गांधी आश्रम पहुंचा था जहां तेओ गांधी जी ना चरणों में नमन करीने रेतियो कात्यो तेमज विजिटर बुक में संदेशो रख्यो ज्यांथी तेओ हिम्मतनगर तिरंगा यात्रा में भाग लईने तलोद अने प्रांतिज में जनसंवाद करशे। मैं जब भी यहाँ आता हूँ तो सौभाग्य मानता हूँ कि यहाँ आकर हमें समाज के लिए कुछ ईमानदारी से करने की, मेहनत से करने की प्रेरणा मिलती है और ये समझ में आता है कि त्याग और बलिदान उसके लिए बहुत जरूरी है अगर कोई बदलाव करना है तो। कर्मचारियों ना आंदोलन नो सुखद अंत आव्यो छे। एसटी कर्मचारियों ने मळता भत्ता में राज्य सरकार द्वारा वधारो करवानो निर्णय लेवाता कर्मचारियों द्वारा विधानसभा सत्र पूर्वे आंदोलन समेटी लेवायु। वाहन व्यवहार मंत्री पूर्णेश मोदी साथे एसटी कर्मचारी यूनियनों आगेवानोनी 7 कलाक चालेली बैठक बाद सुखद समाधान करायु छे। एसटी कर्मचारीओना भत्ता में नोंधपात्र वधारो करी फिक्स पगारना कर्मीओनू वेतन में 2000 वधारो करायो। ड्राइवर अने कंडक्टरना ग्रेड पे नी अमलवारी करी बाकी एरियर्स 1 ऑक्टोबर 2022 सुधी में चूकवानो पण निर्णय लेवायो छे। એમાં છેલ્લા 25 વર્ષથી જે નું નિરાકરણ નહોતું આવતું એવી માગણીઓ આજે બહુ ટૂંકા સમયની અંદર ચર્ચાઓ કરી અને યોગ્ય રીતે બને એટલું કામદારોને સારું મળી શકે એવી રીત ભાવનાથી આજે પુણેશ મોદી સાહેબે નિર્ણય લેવો છે સરકાર તરફથી, એ બદલ સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ। અમે ખાતરી આપીએ છીએ કે અમે જેમ વર્ષોથી જે
મુસાફરોની સેવા કરીએ છીએ એવી સેવા કરતા રહીશું અને અમારે જે કંઈ કામ સોંપવામાં આવશે એ કામ પણ ખંતી. આ મિટિંગમાં જે મુદ્દા ઉપસ્થિત થયા હતા એમાં જે ગયા વર્ષે અમે જે સમાધાન થયું હતું એનું ગ્રેટ પેનું ચૂકવણીની બાબત હતી, એ ચૂકવણી અમે 1 ઓક્ટોબર સુધીમાં અમે પૂરી કરીશું. એસટી વિભાગના જે પડતર પ્રશ્નો હતા એનો સુખદ અંત આવ્યો છે અને જે કંઈ આગામી દિવસોમાં કાર્યક્રમો બધી આપવાની બાબત હતી તે યુનિયને પાછી ખેંચી. નિવૃત્ત સૈનિકોનું આંદોલન પૂર્ણ થયું છે. પ્રશ્નોના નિરાકરણ માટે ઉચ્ચ સ્તરીય કમિટી રચાઈ. કમિટી નિવૃત્ત સૈનિકોના પ્રશ્નો અંગે ચર્ચા કરશે. કમિટીની રચના બાદ નિવૃત્ત સૈનિકોનું નિવેદન, નિવૃત્ત સૈનિકોએ આંદોલન સમેટવાની જાહેરાત કરી છે. સરકારે પુખ્ત વિચારણાના અંતે એક ઉચ્ચ કક્ષાની કમિટી માજી સૈનિકોના જે 14 મુદ્દાઓ છે એના પરત્વે બનાવી છે. માજી સૈનિકોના જે પ્રતિનિધિઓ છે એમની સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. એ લોકો પણ આ બાબતથી ખૂબ ખુશ છે કે સરકારે અમે રજૂઆત સાંભળીને કમિટી બનાવી ઉચ્ચ કક્ષાની અને અમારા પ્રશ્નોનો નિકાલ શરૂ થયો છે અને આ બાબતે ખૂબ ગંભીરતાથી લેવામાં આવી છે એ મેં લોકોને ખાતરી આપી છે અને સરકારશ્રી સાથે પણ વારંવાર માનની ગૃહમંત્રીશ્રી તથા અન્ય અધિકારીઓ સાથે પણ એમની વારંવાર મુલાકાતોના અંતે આ સુખદ નિવેડો આવેલ છે અને અમારા મુદ્દાઓનું આજે જે રીતે નિરાકરણ લાવવામાં આવ્યું છે, કમિટીની રચના કરવામાં આવી છે અને આ રીતે કમિટીની રચના અત્યારે ગુજરાતમાં મને એવું લાગે છે કે કદાચ ભૂતકાળમાં ક્યારેય થઈ નહીં હોય એવી સરસ મજાની કમિટીની રચના કરવામાં આવી છે. હું સાહેબશ્રીનો, ગુજરાત સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે જલ્દીથી જલ્દી જેમ બને તેમ અમારા મુદ્દાઓનું નિરાકરણ આવે અને ભવિષ્યમાં કદાચ આ બાબતે કંઈ જો કરવાનું થશે તો ફરીથી અમે સીધી લીટીમાં આ જ રીતે સરકારશ્રી સામે રજૂઆત કરીશું. વિનંતી છે, આજે અમે બધા ખૂબ ખુશી સાથે આ અત્યારે હાલ આંદોલન છે એમનો અંત લાવીએ છીએ અને બધા આજે ઘરે જઈએ છીએ ખુશી સાથે. ફરીથી સરકારને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. તો ગાંધીનગરમાં અલગ અલગ મુદ્દાઓ સાથે આંદોલન, જૂની પેન્શન યોજનાની માંગ સાથે આંદોલન કરવામાં આવી રહ્યું છે. તો સત્યાગ્રહ છાવણીમાં શિક્ષકો દ્વારા પણ દેખાવો કરવામાં આવી રહ્યા છે. દેખાવો કરી રહેલા શિક્ષકોને પોલીસે કોર્ડન કર્યા છે. તો સત્યાગ્રહ છાવણીમાં શિક્ષકો દ્વારા દેખાવ કરવામાં આવી રહ્યા છે. વિવિધ માંગને લઈને શિક્ષકો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. જે તમામ શિક્ષકો દેખાવો કરી રહ્યા છે તેમને પોલીસ દ્વારા કોર્ડન કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે અલગ અલગ મુદ્દાઓ સાથે અલગ અલગ પ્રકારના આંદોલન જોવા મળી રહ્યા છે, જેમાં જૂની પેન્શન યોજના પણ સામેલ. તો ગાંધીનગરમાં અલગ અલગ પ્રશ્નો પર આંદોલન, સરકારી કર્મીઓના પરિવારની નોકરીની માંગ સાથે આંદોલન, રહેમ રાહે નોકરીની માંગ સાથે દેખાવો કરવામાં આવ્યા. તો ગૃહ બહાર દેખાવો કરનારાઓની અટકાયત કરવામાં આવી, વિધાનસભા તરફ કૂચ કરે તે પહેલા જ અટકાયત કરી દેવાઈ છે. તો હવે વાત કરીશું માલધારીઓના આક્રોશની. તો ગુજરાતમાં આજે દૂધ બંધનું માલધારીઓએ એલાન કર્યું છે, ત્યારે બંધને લઈને અનેક જગ્યા પર દૂધનો બગાડ કરવામાં આવ્યો. તો અમુક જગ્યા પર દૂધ જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવ્યું. દૂધ બંધના એલાનને લઈને લોકો દૂધ લેવા કતારમાં લાગ્યા. માલધારી સમાજના ગુરુએ પણ માલધારીઓને દૂધનો બગાડ ન કરવાની અપીલ કરી હતી. તેમ છતાં માલધારીઓએ દૂધ નદીમાં વહેડાવ્યું, રસ્તા પર ઢોળ્યું તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. રાજકોટ, સુરત અને સાબરકાંઠાના કે જ્યાં દૂધનો બગાડ થતો હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે દૂધ બંધનું એલાન કરવામાં આવ્યું છે. રાજ્યમાં બંધના એલાનને સમર્થન છે, પરંતુ સમગ્ર જગ્યાએ દૂધ છે તે વેડફી દીધું હોય તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. આ વિરોધમાં દૂધનો સતત બગાડ.
तो जेवी रीते अन्य दृश्यो पण सामे आवी रह्या छे, सूरत, वडोदरा, अमदावाद, छोटाउदेपुर अने जूनागढ़ना ज्यां दूध बंदनुं मालधारीओ एलान तो कर्युं छे, परंतु साथे साथे दूधनो बगाड करवामां आवी रह्यो छे, दूध फेंकवामां आवी रह्यो छे। आ दृश्यो तमाम शहेरोमांथी सामे आवी रह्या छे, ज्यां अनेक जग्या पर दूधनो बगाड करीने विरोध नोंधावामां आवी रह्यो छे, त्यारे आ प्रकारनो विरोध केटलो योग्ય તે એક મોટો સવાલ। तो गुजरात में मालधारीओए दूध बंदनुं एलान आप्युं छे, त्यारे अनेक जग्या पर बंदना एलानने लईने सकारात्मक विरोध जोवा मळी रह्यो छे, ज्यारे अनेक जग्या पर दूधनो बगाड जोवा मळ्यो। नवसारीमां विरोधमां दूधनो उपयोग करवामां आव्यो, तो राजकोटमां दूध विनामूल्ये आपवामां आव्यु, ज्यारे भरूचमां नदीमां दूध ढोळी દેવામાં આવ્યું। तो आ तरफ बारडोलीमां बजार बंद राखीने विरोध नोंधાવવામાં આવ્યો। मालधारी समाजना धर्मगुरुओए मालधारीओने दूधनो बगाड न करवा माटे अपील करी हती, परंतु आजे बंद ने लईने अलग दृश्यो जोवा मळ्या छे। અરવલ્લીના માલપુરના અણિયોરનું બજાર સજ્જડ બનશે, માલધારીઓના દૂધ આંદોલનને સમર્થન આપવામાં આવ્યું। જિલ્લાના 50 જેટલા ગામોના પશુપાલકોએ દૂધ મંડળીમાં દૂધ ન ભરાવીને વિરોધ પ્રદર્શન કર્યું। અનેક માંગોને લઈને માલધારીઓ વિરોધ કરી રહ્યા છે। तो बीजी तरफ पाटणनी जो वात करीए, पाटणना पशुपालकोए प्रांत अधिकारीने आवेदन पत्र आप्यु। सरकारे जाहिर करेली 500 करोड़नी सहाय जल्दी चूकवानी मांग करवामां आवी। 23 सप्टेम्बर सुधी अल्टिमेटम आपवामां आव्युं छे, गौशाला संचालकोने अल्टिमेटम अपायुं छे, त्यारबाद पण सहाय चूकवामां नहीं आवे तो गौशाला तेमज पांजरापोळना पशुओने छोड़ी मूकवामां आवशे। तमाम सरकारी कचेरीओमां पशुओ छोड़ी मुकाशे, आगामी समयमां चूंटणी बहिष्कारने पण चीमकी उच्चारी। तो સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પશુપાલકોએ દૂધ વિતરણ બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે। મચ્છુ માતાજીના મંદિરે મોટી સંખ્યામાં માલધારીઓ ઉપસ્થિત રહ્યા હતા। માલધારીઓએ દૂધ મંડળીમાં જમા કરાવવાની જગ્યાએ હોસ્પિટલ વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં આપ્યું। માલધારીઓ અનેક માંગોને લઈને વિરોધ કરી રહ્યા છે। ડબ્બામાં પૂરવાના તરફથી ઈ અમે કાયદો હટાવો ઈ હિસાબે અમે બંધ કર્યું છે। એલઆરડી બિન અનામત મહિલા આંદોલન સૂત્રોચ્ચાર સાથે મહિલાઓએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે। સચિવાલય ગેટ નંબર 3 પર પહોંચી એલઆરડી મહિલા પોલીસે ગેટ નંબર 3 બંધ કરવો પડ્યો હતો, તો સૂત્રોચ્ચાર સાથે આ તમામ મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે। મહત્વનું છે કે પોતાની માંગ સાથે એલઆરડી બિન અનામત મહિલા આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે અને તમામ મહિલાઓ પોતાનો વિરોધ નોંધાવી રહી છે। સૂત્રોચ્ચાર કરીને ગેટ નંબર 3 પર તમામ મહિલાઓ જ્યારે પહોંચી હતી ત્યારે ગેટ નંબર 3ને બંધ કરવામાં આવ્યું। તો સચિવાલયની બહાર એલઆરડી બિન અનામત મહિલા આંદોલન કરવામાં આવી રહ્યું છે। સૂત્રોચ્ચાર સાથે મહિલાઓ પોતાની માંગ સાથે વિરોધ નોંધાવી રહી છે। સમગ્ર ગુજરાતમાં લંપી વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લામાં છેલ્લા અઠવાડિયામાં લંપી વાયરસના કેસમાં તો ઘટાડો નોંધાયો છે, પરંતુ પશુઓના મોતના આંકડા વધ્યા છે। જિલ્લામાં હાલ એક્ટિવ કેસની સંખ્યા 1000થી ઘટીને 667 થઈ છે। હાલ જિલ્લામાં 94% રસીકરણ કરાયું છે, સાથે જ પશુપાલન વિભાગ દ્વારા પશુપાલકોને પણ તકેદારી રાખવા સૂચન કરવામાં આવ્યું। મહેસાણા જિલ્લાની વાત કરીએ તો લંપી ડિઝીઝમાં સતત 16મા દિવસે ઘટાડો નોંધાઈ રહ્યો છે। ટોટલ 6718 અસરગ્રસ્ત પશુમાંથી 5797 પશુ રિકવર થયા છે। જાંબુડી નજીક પતિ પત્ની પર દીપડાના હુમલાનો મામલો સામે આવ્યો, જેમાં બે દીપડાઓએ મળીને પતિ પત્ની પર હુમલો કરતા પતિનું મોત થયું હતું અને પત્ની હાલ સારવાર હેઠળ છે। વન વિભાગે દીપડાઓને પકડવા
પાંજરાઓ ગોઠવ્યા હતા તેમાં એક દીપડો પાંજરે કેદ થયો છે. હજુ પણ અન્ય હુમલાખોર દીપડાને પકડવા માટે વન વિભાગનો પ્રયત્ન ચાલુ છે. સુરતમાં યુવકને ગૌમાંસ ખવડાવવાના મામલામાં સાડાની ધરપકડ કરાઈ છે. ઉધના વિસ્તારમાં બે મહિના પહેલા પત્ની અને સાડાએ યુવકને ગૌમાંસ ખવડાવ્યું હતું. મુસ્લિમ પત્ની અને સાડાએ જબરદસ્તી ગૌમાંસ ખવડાવતા ગૌમાંસ ખાધા બાદ અપરાધ ભાવના કારણે યુવકે આત્મહત્યા કરી હતી. આત્મહત્યા કરતા પહેલા યુવકે ફેસબુક પર સુસાઇડ નોટ મૂકી હતી. હત્યાની દુષ્પ્રેરણાના ગુનામાં અગાઉ પત્નીની પણ ધરપકડ કરાઈ હતી. સમાચારમાં આગળ વાત અમદાવાદની. અમદાવાદમાં અપહરણ સાથે થયેલ લૂંટની ઘટનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા પિતા પુત્ર સહિત કુલ ત્રણ આરોપીની ધરપકડ કરી છે. થોડા દિવસ પહેલા એક્સપ્રેસ હાઇવે પર આરોપીઓ દ્વારા ગાડીને રોકી કાર ચાલકની આંખમાં મરચા નાખીને અપહરણ કરાયું હતું અને પછી કાર અને મોબાઇલની લૂંટ કરવામાં આવી હતી. તો બીજી તરફ મહીસાગર જિલ્લાના સંતરામપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી નાની ભૂગેડી ગામે માતાએ પોતાના કાળજાના કચકાને રહીસી નાખી હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો. સંતરામપુર પોલીસ સ્ટેશનમાં આ મામલે ગુનો નોંધાયો છે. સંતરામપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલ નાની ભૂગેડીના સાંગણ ફળિયામાં તારીખ 15 રોજ એક બાળકની જે હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવેલી, જેના કારણે જે પ્રથમ દ્રષ્ટિએ જોતાં એ બાળકનું ખૂન થયું હોવું જણાઈ આવેલું. સવિતાબેનને છેલ્લા 3-4 મહિનાથી અનૈતિક સંબંધો બંધાયેલા હતા અને જેને કારણે બંને પતિ પત્ની વચ્ચે મનદુઃખ થતાં પતિ એને લઈને અહીંયા વતનમાં આવતો રહેલો હતો સંજેલી, પરંતુ એને એવું લાગ્યું એક બાળકને લઈ નહીં જવાને કારણે એ બાળકને પથ્થર વડે માર મારી એને મૃત્યુ નિપજાવી અને કચ્છ ભુજ બસમાં કચ્છ પહોંચી ગયેલ હતી. તિસ્તા શીતલવાડ વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. SIT દાખલ કરી છે ચાર્જશીટ. ગંભીર આરોપો અંગેના પુરાવા કોર્ટ સમક્ષ રજૂ. નરેન્દ્ર મોદીને મોતની સજા થાય એ માટે રચ્યું હતું ષડયંત્ર. સંજીવ ભટ્ટ અને RB શ્રીકુમારે સાથ આપ્યો હતો. ખોટા દસ્તાવેજો ઉભા કરવામાં આવ્યા હોવાના પુરાવા. તો મહત્વપૂર્ણ સમાચાર તેસ્તા શીતલવાડ વિરુદ્ધ. સંવાદદાતા જનક દવે જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. જનક, જેવી રીતે તિસ્તા શીતલવાડ વિરુદ્ધ જે ચાર્જશીટ દાખલ કરવામાં આવીને સાથે ગંભીર આરોપો, શું વધુ માહિતી, શું વધુ અપડેટ્સ? જેમ SIT જે ચાર્જશીટ દાખલ કરી છે, ચાર્જશીટની અંદર જે પ્રમાણો મૂક્યા છે એ બહુ ચોંકાવનારા છે. એક આખું મોટું ષડયંત્ર હતું, ખાસ કરીને તિસ્તા શીતલવાડ અને એની સાથે બે પૂર્વ IPS ઓફિસરો એની સાથે મળેલા હતા અને જે રીતે તિસ્તાએ આખું જે ષડયંત્ર રચ્યું હતું એનો જે આખરી ઓપ આપવાનું જે કામ હતું એ પોલીસ અધિકારીઓ કરી રહ્યા હતા. ખોટી એફિડેવિટો રજૂ કરવા, ખોટા દસ્તાવેજો રજૂ કરવા અને એને કોર્ટ પ્રોસિડિંગની અંદર લાવવા, આ તમામ પ્રકારનું એક મોટું ષડયંત્ર હતું. એ ઉપરાંત સંજીવ ભટ્ટ ઉપર સંગીન આરોપ છે કે સંજીવ ભટ્ટ ખોટી એફિડેવિટો તૈયાર કરતા હતા ત્યાં સુધી કે જે વિટનેસીસ હતા એ વિટનેસીસને ધમકાવા, ડરાવવા અને એમની પાસેથી જે એ યોગ્ય જે રીતે પોતે ઈચ્છતા હોય પ્રકારે એફિડેવિટ કરાવવા માટે પણ દબાણ કરતા હતા. ત્યાં સુધી કે સંજીવ ભટ્ટ પર આરોપી એ પણ છે કે એમણે એક જે ગવાહ છે એ માનતા ન હતા તો એનું કિડનેપિંગ કરી અને ત્યાર પછી એની એફિડેવિટ એમણે કરી હતી અને જબરજસ્તીથી એફિડેવિટ લગાવી હતી. એ ઉપરાંત સૌથી મોટો એક જે તપાસની અંદર જે મોટી વાત સામે આવી છે એ પ્રમાણે સંજીવ ભટ્ટ તિસ્તા શીતલવાડ સાથે સંપર્કમાં હતા અને એ ઉપરાંત સંજીવ ભટ્ટ મોટા નામી પત્રકારો NGO સાથે પણ સંપર્કમાં હતા અને બધા સાથે મળીને એમિકસ ક્યુરી અથવા કોર્ટ પર પ્રેશર કેવી રીતે બનાવી શકાય એ પ્રકારના પ્રયત્નો એમના દ્વારા કરવામાં આવ્યા હતા. એ એક મોટી વાતનો ખુલાસો આ ચાર્જશીટની અંદર થયો છે. એ ઉપરાંત RB શ્રીકુમાર જે રીતે જે ગવાહો છે એમને ધમકાવતા હતા એ વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહી શકાય કે તિસ્તા શીતલવાડ ઉપરાંત RB શ્રીકુમાર અને સંજીવ ભટ્ટ એ બંને ભલે સંજીવ ભટ્ટ અને RB શ્રીકુમાર સરકારના અધિકારી હતા પરંતુ તિસ્તા માટે કામ કરી રહ્યા હતા. એ આ
પછી જે પ્રકારે એફિડેવિટ કરવાની થતી હતી, જે રીતે ઈચ્છતા હતા એ પ્રકારે એફિડેવિટ કરાવતા હતા, અને મુખ્ય મકસદ એ જ હતો કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને મોતની સજા થાય અને એમની જે શાખ છે એ શાખને ધૂમિલ કરી શકાય. આ પ્રકારનું એક મોટું ષડયંત્ર રચવામાં આવ્યું હતું ને તમામ ષડયંત્રને એસઆઈટીએ ખુલ્લો પાડ્યો હોય એ પ્રકારે દાવો અને ખાસ કરીને ચાર્જશીટની અંદર જે પ્રમાણો મૂકવામાં આવ્યા છે. જી બિલકુલ જનક, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો ખૂબ જ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર. સાથે સાથે ચાર્જશીટમાં સંજીવ ભટ્ટને લઈને પણ કહેવામાં આવ્યું છે કે ખૂબ જ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.